અરે ગોળભાઈ, તમે જે રાજમાં રહ્યો છો એ મારા પિતા અજમલજી, મારી માતાનું નામ મિનળદેવ, મારા મોટા ભાઈ વિરમદેવ અને મારું નામ રામદેવ છે ગોળભાઈ. તો સૌ તમારા રાજના કુંવર ગેડી દડે રમડવા નથી લઈને લાગી ગયું તો રાજમાંથી ઠપકો આવે ને અમને. અરે ગોળભાઈ, રમતમાં તો રાજાનો એક રંક ના હોય, બધા હરખા જ હોય છે ગોળભાઈ. તો તમારે ગેડી દડે રમવું હોય તો મારી 4 શરત તમારે મંજૂર કરવી પડશે. હા ગોળભાઈ, તમે જે 4 શરત મને મંજૂર છે. સોના દડલો રૂપા ગેડીયો. હા ગોળભાઈ, સોનાનો દડો અને રૂપાનો ગેડિયો મને મંજૂર છે. જે તમારા ભાઈ વિરમદેવ છે, એક ભાઈ મારામાં એક ભાઈ તમારામાં. કાંઈ વાંધો નહીં ગોળભાઈ, એક ભાઈ તમારામાં અને એક ભાઈ અમારામાં, એ શરત પણ મને મંજૂર છે. સૌથી શરત મારી છે બાજુમાં ભેરબાબ હમે છે, દડો ગમે ના થઈ જાય તમારે લેવા જવો પડે. કાંઈ વાંધો નહીં ગોળભાઈ, જેના હાથે જશે એ લેવી દેશે ગોળભાઈ. એમને કારણ કે જ્યાં ભેરબાબ હમે કોઈ ગયો હજી પાછો આવ્યો નથી, પણ દડો ગમે ના થઈ જાય તમારે લેવા જવો પડે તો રમાડવાના છે. હા ગોળભાઈ, દડો હું લેવી દઈશ. રઘુકુલ રીત સદા ચલી આય, પ્રાણ જાય પણ રામદેવ બોલ્યા વસન નો જાય ગોળભાઈ. તો હાલો રમી, હાલ ભાઈ હાલ. ये दीवाल खबे ये कमल ने हाथ गेड़ियो ये रामबा एड़ी ना ये गेड़ी रे ये राम दूत
તમારે લેવા જવો પડશે. હા ગોળભાઈ, દડો મારાથી જશે થોડી વારમાં, દડો લઈને આવું છું ગોળભાઈ. ભાઈ વાંધો નહીં. એ જે ગુણની રે દેવ મારી બેર રે જે માં ઈ માર્ગ ને યાદ જાવું છે. એ ગુણની રે દેવ મારી બેરાય રે જો માં ઈ માર્ગ ને યાદ જાવું છે. એ ઈ રે માર્ગ ને યાદ જાવું છે, ઓલા ભળનાથ ભાવને મારે જોવો છે. એ ઈ રે માર્ગ ને યાદ જાવું છે, ઓલા ભળનાથ ભાવને મારે જોવો છે. ઓલા ભળનાથ ભાવને મારે જોવો છે, ઓલા ભેરવને મોમાં બનારવો છે. ઓ ભોળેનાથ બાવો, તો ભોળેનાથ બાવો. ઓ જંગલાનો જોગી, હું તો જંગલાનો જોગી. ભેરવાનો ગુરુ, હું તો ભેરવાનો ગુરુ. અરે અત્યારે જંગલ અંદર સોરાનો દડલો ક્યાંથી? અરે હા, તો સાલ સોરાનો દડલો મારી મઢુલી અંદર સંતાડી દઉં. હમણાં મારો ભેરવો આવશે એટલે મારો ભેરવો સોનાના દડે રમશું. અરે સાધુ મહાત્મા, અરે હા બાળે, અમે ને ગોળભાઈ થોડી વાર પહેલા ગાયુના ગોંદરે ગેટ દડે રમતા હતા. રમતા રમતા મારો દડો આવ્યો છે, માટે મારો દડો મને આપી દીધો સાધુ મહાત્મા. અરે ના બાળે, તારો દડલો અહીંયા નથી આવ્યો. અરે જે રસ્તે રસ્તે ચાલતો થઈ જા, કારણ કે મારો ભેરવાનો આવવાનો સમય થઈ રહ્યો છે બાળક. અરે સાધુ મહાત્મા, મને ખાસ ખબર છે મારો દડો આવ્યો છે, માટે મારો દડો મને આપી દીધો સાધુ મહાત્મા. અરે ના બાળક, એ તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને, એ કહી દે ને બાબા મારો દલુડો મને દઈ દે ને, જોગી મારો દલુડો મને દઈ દે ને. તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને, કહી દે ને જોગી મારો દલુડો મને દઈ દે ને, બાબા મારો દલુડો મને દઈ દે ને. અરે હા બાળક, એ ગઈ રે ગરાની મારે રમતો રૂકે છે, એ ગાયોના ગોવાળા મારી રાયડો જુએ છે. એ બાબા કેવું જે હોય તે કહી દે ને, કહી દે ને બાબા મારો દલુડો મને દઈ દે ને, જોગી મારો દલુડો મને દઈ દે ને. અરે હા બાળક, તો લે મારો સોનાનો દડલો. અરે બાળક, જે રસ્તે રસ્તે ચાલતો થઈ જા, કારણ કે હમણાં મારો ભેરવો આવશે. અરે બાળક, મારો ભેરવો આવશે તો તને મારીને ખાઈ જશે, તો બાળતિયા મને લાગશે. અરે સાધુ મહાત્મા, અત્યારે જે રસ્તે આવ્યો છું, રસ્તે મોટા મોટા ઝાડ અને જંગલ છે, માટે આજ કરી રાત તમારી મઢીમાં રોકી ગયો. પ્રભાતનો પોર થશે ને સાધુ મહાત્મા, એટલે જે રસ્તે આવ્યો રસ્તે ચાલ્યો જાય. અરે ના બાળક, આવી હટ ન કર, જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જા. હે આજની રાત રોકો ને બાબાજી મને, આજની રાત રોકો. હે આજની રાત રોકો ને બાબાજી મને, આજની રાત રોકો. અરે ના બાળક, હે ઘોર જંગલમાં વાવલો ગયો છું. અરે હા બાળક, હે ભયું લાગે લે ભલા
કરી રાત તમારી મઢીમાં રોકી ગયો પ્રભાતનો પોર થશે ને સાધુ મહાત્મા એટલે જે રસ્તે એવો રસ્તે ચાલ્યો જાય છે. અરે હા બાળક, તો ચાલ સામે મારી મઢુલી દેખાયમાં સંતાઈ જા, પણ જોજો બાળક, મારો ભેરુ આવે ક્યારેક જરીએ પણ અવાજ કરતો નહીં. હા ગુરુ મહારાજ. અરે હા, આ બાળકને મારી મઢુલી સંતાડ્યો, તો ચાલ ત્યારે મારી લોબડી ઓઢાડો અને મારો જમણો તેના મસ્તક ઉપર મેલો. હલ હલ ઈજી ભૈરવ આવે ગના ઈજી ભૈરવ આવે યા પાણીનાથ શિષ્ય યાદ ભૈરવ આવે